ભીંડાનું શાક કહો કે સબ્જી આપણે અનેક વાર બનાવીએ, પણ એકવાર એક નવી સામગ્રી ઉમેરી હું જે રીતે બનાવું છું ને તે ભીંડાનું શાક જરા પણ ચીકાશ થયા વગર ભીંડાના લીલા કલર સાથે સ્વાદમાં એટલું સરસ બને છે ને કે આજે એ જ રીત તમારી સાથે શેર કરી રહી છું। તો અત્યારે કેરીના રસની સિઝન છે, તો આવું ભીંડાનું શાક બનાવશો ને તો બધાને ભાવશે જ। ભીંડાનું આ અલગ શાક બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ ભીંડો આ રીતે 2 ટુકડામાં કટ કરી અને લીધો છે અને દરેક ટુકડામાં એક ઊભો કટ પણ લગાવી લીધો છે। હવે 2 ટીસ્પૂન જેટલું તેલ એક પેનમાં ઉમેરી ગરમ કરશું। ગરમ થતા તેલમાં બધો સમારેલો ભીંડો ઉમેરી દેવાનો। સાથે ફક્ત 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ભીંડામાં ઉમેરી અને મિક્સ કરશું। અહીં આ રીતે ભીંડો ચડવા સમયે મીઠું ના ઉમેરતા ફક્ત હળદર પાવડર ઉમેરશું ને તો ચડતો આ ભીંડો છે ને એ ક્યારેય પણ ચીકણો નહીં થાય અને ચડ્યા પછી ભીંડાનો ઓરિજિનલ ગ્રીન કલર છે ને તે એવો સરસ જળવાઈ રહેશે। બરાબર મિક્સ કર્યા પછી ભીંડાને ઢાંકણ ઢાંકી માત્ર 3 મિનિટ જ અધકચરો ચડવા દેવાનો છે। આશરે 3 મિનિટ પછી ઢાંકણ ખોલતા અહીં ભીંડો પ્રેસ થતા સોફ્ટ થઈ ગયો છે, બસ 50% જેવો ચડ્યો છે। તો આ સમયે આ ભીંડાને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લેવાનો છે। ધીમે ધીમે કરી બધો ભીંડો તેલમાંથી નિતારી અને બહાર ડીશમાં કાઢી લીધા પછી અહીં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીના આ રીતે 4 કટ લગાવી એક લેયર અલગ કરી લીધા છે। તો આ સમયે પેનમાં બચેલા સહેજ જેવા તેલમાં ડુંગળીના ટુકડા ઉમેરી અને ગુલાબી બ્રાઉન થાય ને તેવા મિક્સ કરતા જઈ અને સાતળી લેવાના। 1 થી 1.5 મિનિટ ડુંગળીના ટુકડા સતરાયા પછી તેને પણ પેનમાંથી બહાર કાઢી ડીશમાં સાતળેલા ભીંડા સાથે ઉમેરી દેવાના છે। હવે મીડિયમ ફ્લેમ પર ગરમ થતી આ પેનમાં વધારે 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરશું અને એ પછી ગરમ થતા તેલમાં 1/2 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ પાવડર ઉમેરી 4 થી 5 કળી લસણના ટુકડા સાથે એક નાની સાઈઝની ડુંગળીના સમારેલા ટુકડા ઉમેરી અને વઘારમાં મિક્સ કરી દેવાના છે। અહીં આ ડુંગળી અને લસણ છે ને તે વધારે ના સાતળતા સહેજ એવા ગોલ્ડન બ્રાઉન થાય ને એટલે આ સમયે તેમાં 2 ટીસ્પૂન જેટલો શેકેલા સફેદ તલનો ભૂકો અને સાથે 3 ટીસ્પૂન શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરી દેવાનો। બંનેને વઘારમાં થોડો એવો સાતળશું જેથી શેકેલા હોવા છતાં પણ સિંગદાણા અને તલનો ભૂકો સરસ સતરાય અને વઘારમાં મિક્સ થઈ જાય। સાથે સાથે આ સમયે તેમાં 1 ટમેટાની કરેલી પ્યુરી પણ ઉમેરી દેવાની જેથી વઘાર છે ને તે લિક્વિડી પલ્પી બને અને સાથે મસાલામાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ધાણાજીરું પાવડર અને 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી સતરાતા ટમેટાના વઘારમાં મિક્સ કરી દઈશું જેથી મસાલા પણ બાકી ઉમેરેલી વસ્તુમાં સતરાય અને મિક્સ થઈ જાય। માત્ર અડધી મિનિટ જ ઢાંકણ હવે બંધ કરી દઈશું અને ત્યાર પછી ઢાંકણ ખોલતા મસાલા ટમેટાની પ્યુરીમાં સતરાય અને વઘારમાંથી તેલ છૂટું પડી ગયું છે। તો આ સમયે તેમાં 50% જેવા સાતળેલો ભીંડો અને સાતળેલી ડુંગળી છે ને તે બંને સાથે ઉમેરી દેવાની। બસ ભીંડો અને ડુંગળી ઉમેરાઈ જાય ને એ પછી મેં 1 ટમેટાના આવા લાંબા ટુકડા કરેલા છે તો તે પણ ઉમેરી દઈશું। હવે બધું એકદમ સરસ રીતે ચલાવી અને મિક્સ કરવાનું છે। અહીં તમે જોઈ શકો છો કે ભીંડો ચડવા સમયે આપણે મીઠું નહોતું ઉમેર્યું જેથી આ શાક બનતા તેમાં ભીંડો છે ને તે જરા પણ ચીકણો નહીં થાય, એકદમ છૂટો રહેશે અને કલર પણ જુઓ કેવો સરસ ગ્રીન રહ્યો છે। મિક્સ થઈ ગયા પછી હજી એક બાકી રહેલી સામગ્રી ઉમેરીએ ને એ પહેલા પેનને ઢાંકણ ઢાંકી 2 થી 3 મિનિટ ભીંડાને આ શાકમાં સંપૂર્ણ ચડવા દઈશું જેથી ટમેટા પણ સાથે સાથે સોફ્ટ થઈ જાય। એ દરમિયાન અહીં એક બાઉલની અંદર 2 ટીસ્પૂન જેટલું દહીં લેશું। આ દહીં છે ને તે એકદમ ક્રીમી અને પાણી વગરનું થીક લેવાનું। વિસ્ક કરતા જઈ અને આ દહીંને સ્મૂથ બનાવી લેવાનું છે। હવે બીજી તરફ 3 મિનિટ ચડ્યા પછી પેનનું ઢાંકણ ખોલતા અહીં જો ભીંડાનો એકદમ સરસ ગ્રીન રહ્યો છે, સાથે એકદમ સરસ ભીંડો ચડી અને સોફ્ટ પણ થઈ ગયો છે। એ સિવાય ટમેટા પણ સોફ્ટ રહ્યા છે છતાં પણ આખા છે। એકદમ સરસ સુગંધ સાથે બનેલા આ શાકમાં આ સમયે 1 ટીસ્પૂન ઉપરથી ખાંડ ઉમેરશું અને સાથે જ વિસ્ક કરેલું ક્રીમી દહીં છે ને તે પણ ધીમે ધીમે કરી અને ઉમેરી દેવાનું। દહીં ઉમેર્યા પછી હળવે હાથે શાકની અંદર દહીં મિક્સ કરશું। નોર્મલી ભીંડાનું શાક તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પરંતુ એક વખત આ રીતે દહીં ઉમેરી અને શાક જરૂરથી બનાવજો। દહીંની ખટાશ અને થોડી ક્રીમીનેસ સાથે બનતું આ શાક છે ને તે અહીં થીક દહીં ઉમેરેલું હોવાથી
દહીં ઉમેર્યા પછી શાકમાંથી પાણી બિલકુલ છૂટું નહીં પડે અને ચીકાસવાળું પણ નહીં થાય, જે તમે મિક્સ કરતા જોઈ શકો છો. સાથે થોડી એવી થીક ગ્રેવી સાથે અને ભીંડાના એવા સરસ ગ્રીન કલરના અને સ્વાદમાં થોડું અલગ પરંતુ એટલું સરસ બને છે ને કે એક વખત આ રીતે શાક બનાવી અને ગરમમાં પીરસશો ને તો પછી દર વખતે આવી રીતે શાક બનાવવાની જ ડિમાન્ડ આવશે. અને કાઠિયાવાડમાં તો આ શાકને દહીંવાળો ભીંડો કહે છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સહેલી રીતથી નવા સ્વાદનું બનતું આ દહીંવાળા ભીંડાના શાક બનાવી અને જરૂરથી ચાખી પછી કોમેન્ટ કરજો કે તમને આ શાક સ્વાદમાં કેવું લાગ્યું. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરી લેજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.